हेलो दोस्तों, जय श्री कृष्ण, जय स्वामीनारायण। આજના વિડિયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ મમરાના લાડુ મિત્રો। તો ચાલો આપણે રસોડા તરફ જઈએ અને બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો। અને પછી મારે જવાનું છે પતંગ ચગાવવા। તો ચાલો મિત્રો, ચાલો। સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી દઈએ અને એક આ કઢાઈ મૂકી દઈએ। હવે આ જે મમરા છે તે આપણે એમને શેકવાના છે 5 મિનિટ માટે। માપના હિસાબેથી 3 તાંગળી જેટલા મેં મમરા લીધા છે। શેકવાનું કારણ એ છે કે આપણે જે ક્રિસ્પી પણ હોય તે આવી જાય છે। 5 મિનિટ માટે શેકી લઈએ। હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી લીધો છે અને મમરાને આપણે બીજી કચરોટમાં કાઢી લઈએ। શેક્યા પછી આની અંદર આવું ક્રિસ્પી પણ આવી જાય છે। સૌપ્રથમ આપણે ગેસ શરૂ કરી લઈએ અને આ જે તવી હતી આપણે મમરા શેક્યા હતા એ તવી લઈ લઈએ। હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી લઈ લઈએ। ઘી લેવું હોય તો ઘી લેવાનું અને તેલ લેવું હોય તો તેલ લેવાનું। આનું કારણ એ છે કે આપણે જ્યારે આ મમરાની ચીક્કી બની જાય તો એની અંદર એક ચમક આવી જાય છે, એટલા માટે આપણે 1 ચમચી જેટલું તેલ અથવા ઘી લેવાનું છે। હવે ઘી ગરમ થાય એટલે આપણે ગોળ અંદર નાખી દઈએ। આપણે આ ચીક્કી બનાવવાનો ગોળ લીધો છે અને એક આજે આપણે રોજિંદા ખાવાનો ગોળ આવે છે તે છે। આના અંદર આપણે લાડુ બનાવશું તો એટલું સારું રિઝલ્ટ નહીં મળે અને આની ગોળની અંદરથી આપણે લાડુ બનાવશું તો એકદમ પરફેક્ટ અને સારા લાડુ બનશે। તો ચાલો મિત્રો, મેં 3 તાંગળી જેટલા મમરા લીધા છે જેને શેકી લીધા છે અને 1 ભાગ જેટલો ગોળ લીધો છે, 1 તાંગળી જેટલો ગોળ લીધો છે। તો હવે આપણે આ ગેસ શરૂ કરી દઈએ અને એની ઉપર આપણું ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે 1 તાંગળી જેટલો ગોળ ઉમેરી દઈએ। હવે એમને ધીમા ગેસ ઉપર મિક્સ કરતા રહેવાનું। આની અંદરથી મિત્રો આપણે બનાવશું મમરાના લાડુ, ચીકી અને લોલીપોપ। તમારી ટીવી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મિત્રો, તો વિડિયો લાસ્ટ તક સુધી જોવાનું ભૂલશો નહીં। આપણે ચીકી બનાવવાનો ગોળ જે લીધો છે એની અંદર આપણે મમરા લેશું એટલે એના લાડુ એકદમ ક્રિસ્પી બનશે। હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે ગોળ લીધો હતો તે ફૂલી ગયો છે, ડબલ થઈ ગયો છે। હવે આપણે એમને ચેક કરી લઈએ। તો ચેક કરવા માટે આપણે આ એક વાટકીમાં પાણી લીધું છે અને થોડો ગોળ આપણે અંદર લઈ લેશું। આ ગોળ જે છે તે હજી આપણો તૈયાર નથી થયો, એની અંદર ક્રિસ્પી પણ આવવું જોઈએ, પણ આ ક્રિસ્પી પણ હજી નથી આવ્યું। હજી 2 મિનિટ સુધી આમને રહેવા દેશું। 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો ફરીથી આપણો ગોળ જે છે તેને ચેક કરી લઈએ। તમે જોઈ શકો છો મિત્રો કે આપણે હવે આ ચાસણી આવી ગઈ છે અને આ ગોળ જે છે તેને તમે ક્રિસ્પી પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે ધીમે ધીમે મમરા એમાં ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું। અને આ પ્રોસેસ કરવામાં થોડી ઉતાવળ રાખવાની, કેમ કે આપણે લાડુ વાળવાના છે એટલે ગોળ ઠંડો પડી જશે પછી। અને ગેસને આપણે બંધ કરી દેશું। આની અંદર જે બાકીના મમરા જે છે તેમને મિક્સ કરી દેશું અને પછી ફટાફટ આપણે લાડુ વાળશું અને થોડીક ચીકી બનાવશું। વાહ ક્યા સીન હે, વાહ ક્યા સીન હે। હવે આપણે ગેસ ઉપરથી એમને નીચે ઉતારી લીધું છે। આની અંદર આપણે હવે ચીકી બનાવશું। આ પ્રોસેસમાં થોડીક ઉતાવળ રાખવાની, નહીતર આપણી બધી ચીકી જે છે તે બગડી જશે। અભી મજા આયેગા ના। થોડું ગરમ છે, ગરમમાં જ આપણે એમને પાણી વાળો આપણે હાથ કરતો જવાનો અને એને મિક્સ કરી દેવાનું। મિત્રો આપણે થોડોક આમાં ગોળ શેપ પણ કરી લઈએ। તો આની અંદર આપણે જોર से बोल के लोगों को स्कीमें बता दे। થોડું મિશ્રણ મિક્સ કરી અને આની અંદર પણ આપણે થોડો ગોળ શેપ જેવા પાણી વાળો હાથ કરવાનો એટલે ગરમ નહીં લાગે। હવે આપણે આમાંથી થોડા લાડુ વાળી લઈએ।
તમે તમારી સાઈઝમાં પસંદ કરી શકો છો, નાના અથવા મોટા. મેં અહીંયા નાના લાડુ વાળ્યા છે. થોડો પાણીવાળો હાથ કરતો જવાનો અને લાડુ વાળતા જવાના. પાણીવાળો હાથ કરીએ તો બધા મમરા જે છે એકબીજા ચોંટી જાય છે. જો તમારું બાળક લાડુ ખાવાનું પસંદ ન કરતું હોય તો તેને આવી રીતના લોલીપોપ કરી દેવાના, એટલે બાળકો હસીને ખાઈ લે છે. તો મિત્રો તૈયાર છે આપણા મમરાના લાડુ સાથે. આપણે જે આ પેનમાં બનાવ્યું હતું તે ખૂબ ઈઝી તરીકેથી નીકળી ગયું, એમાં તેલ લગાવ્યું હતું એટલે. અને આજે આપણે ચીકી બનાવી છે. क्या बढ़िया था गुरु. લઈ લઈએ. એ પણ એવી સરસ એવી બની છે. તો મિત્રો આપણા લાડુ બનીને તૈયાર થઈ ચૂક્યા છે. આપણે જે આનું જે કુરકુરું પણ જોઈ શકો છો, એનું કારણ એ છે કે આપણે આગળ જે મમરા શેક્યા હતા, આ એનું કારણ છે. આટલા કુરકુરા બન્યા છે. અને તમારો બાળકો જો લાડુ ખાવાનું પસંદ ન કરતા હોય તો એને લોલીપોપ જરૂરથી બનાવીને ખવડાવજો, તો જરૂરથી પસંદ કરશે અને બીજી વખત માંગશે. જોયું ને મિત્રો, કેટલા સરળ અને સિમ્પલ તરીકેથી બનાવે આપણે મમરાના લાડુ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હજી સુધી તમે મને ઇન્સ્ટાગ્રામ અથવા તો ફેસબુક ઉપર ફોલો ન કરી હોય તો વિડીયોની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે મને ફોલો કરી શકો મિત્રો. અને હજી આપણે ઢોસાની જે સિરીઝ છે, એપિસોડ છે, તે રોજે 8 વાગે આવવાના છે, તો તમે જોવાનું બિલકુલ નહીં ચૂકતા મિત્રો. क्या बढ़िया था गुरु. તો ચાલો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.